મેસી ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 241 સરમનભાઈને વેચવાનું છે તાત્કાલિક। વિડીયો પૂરો જોજો, હું તમને બધી માહિતી વિડીયો અંદર આપી દઈશ। વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો। ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો, જેથી આવા નવા વિડીયો અપલોડ થાય એટલે સૌપ્રથમ તમને જાણકારી મળી જાય। વિડીયો શેર પણ કરી દેજો, બીજા કોઈ પણ મિત્રને આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમને આ ટ્રેક્ટર મળી જાય, મદદરૂપ થઈ શકીએ વિડીયો શેર કરીને। એટલે વિડીયો શેર કરજો, મફત છે વિડીયો શેર કરવો। મેસી ટ્રેક્ટર છે મેસી 241 સરમણભાઈને વેચવાનું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું ટ્રેક્ટર છે, પણ મિત્રો કન્ડિશન એ ખૂબ જ સારું છે, ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે। આ જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, હાલ તાજા જ ફોટા પાડેલા છે, આ ફોટા જૂના નથી। ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે, પોતાની ઘરની ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર છે, ડ્રાઇવિંગમાં કંઈ આપેલું નથી। કન્ડિશન ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, આખું શોરૂમ કન્ડિશનમાં હોય તેવું કન્ડિશન આ ટ્રેક્ટરનું છે। 2010ના મોડલનું છે અને લાગે છે કે 2020ના મોડલનું હોય તેવું ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા। તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા સરમણભાઈનો કોન્ટેક કરજો। સરમણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। બેટરી સારી જોવા મળશે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ સારા જોવા મળશે। ક્લિયર કટ આખું કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની। ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે। કિંમત અંદાજિત 3,11,000। રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે તમને સરમણભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત તેમણે ફિક્સ રાખેલી નથી। ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો તાલાલા અને સેમળિયા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો સરમણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ સરમણભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર મળી જશે। પણ ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો। મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક તમને મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી આ વિડીયો તમારે ગોતવાનો રહેશે, કેમ કે ઘણા બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક દિવસની અંદર અપલોડ થતા હોય છે, તો નવા વિડીયો ઉપર હોય છે અને આ જૂના વિડીયો છે તે નીચે આવી જાય છે। તો નીચે સ્ક્રોલ કરી આ વિડીયો ગોતવાનો, વિડીયો નીચે સરમણભાઈ નામ હશે, 99049 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।